જો બાળકો કે આપણી બીજી શું છે કવિતા છે અને બીજી કવિતાનું નામ શું છે જબ તબ યાદ તુમ્હારી આતી હે અને એમના લેખક કોણ છે રામ નરેશ ત્રિપાઠી અને શું કહેવા મળે છે રામ નરેશ ત્રિપાઠીનો જન્મ ક્યારે થયો હતો 4/3/1889 અને કયા ગામમાં થયો હતો તો કોઈરીપુર તમને અહીંયા જોવાય છે કોઈરીપુર અને કયા જિલ્લામાં થયો હતો સુલતાનપુર જિલ્લાના કોઈરીપુર ગામમાં થયેલો હતો બરાબર હવે આ કવિતા ઉપર આ કવિતા સેના ઉપર પ્રસ્તુત છે આપણે તે જોઈએ કે સુબહ કા વાતાવરણ ખુશનુમા હોતા હૈ પ્રકૃતિ કા કણ કણ દર્શનીય હોતા એટલે કે સવારનું જે વાતાવરણ હોય છે તે કેવું હોય છે ખુશનુમા એટલે કે ખુશી ભર્યું હોય જે તાજગી ભર્યું હોય છે અને પ્રકૃતિ એટલે કે જે નેચર હોય છે બરાબર ને તેનું કણ કણ દર્શન એટલે કે જોવાલાયક હોય છે રીમઝીમ બારિશ મેં સુબહ કા દ્રશ્ય મન મોહક ઓર આકર્ષક હોતા હે પ્રસ્તુત કવિતા મેં ઇસકા સુંદર વર્ણન કિયા ગયા હે તો જો કવિતા શું છે આપણી કે જબ બહુત સુબહ ચિડિયા ઉઠકર કુછ ગીત ખુશી કે ગાતી હે કલિયા દરવાજે ખોલ ખોલ જબ દુનિયા પર મુસ્કાતી હે ખુશ્બુ કી લહેરે જબ ઘર સે બહાર આ દોડ લગાતી હે શું કહેવામાં આવેલું છે કે પહેલાં કે જબ બહુત સુબહ ચિડિયા ઉઠકર કુછ ગીત ખુશી કે ગાતી એટલે કે ચિડિયા શું કરે છે વહેલી સવારે ઉઠીને બરાબર ને ઉઠીને શું કરે છે તે ખુશીના ગીત ગાય છે એવું શું કરે છે એવું લાગે છે બરાબર ને કારણ કે ચિડિયા સવારે એટલે કે ચકલી બરાબર ને શું કરે છે સવારે ઉઠીને શું કરે છે ચીચી કરવા લાગે તે તો ચીચી કરવા લાગે છે તો એની ચીચી સાંભળીને શું લાગે છે કે ભાઈ શું કરે છે આ ચિડિયા એટલે કે ચકલી શું કરે છે ખુશીના ગીત ગાય છે કલિયા દરવાજે ખોલ ખોલ જબ દુનિયા પર મુસ્કાતી હે કલિયા દરવાજે દરવાજે આમાં શું દરવાજેનો શું ઉલ્લેખ થયેલો છે દરવાજે એટલે કે તે પોતાની શું ખોલે છે પાંખડીઓ બરાબર ને કલિયા એટલે કે જે કલી હોય છે બરાબર ને તમે ફૂલ જોયું હશે પરંતુ પહેલાં શું હોય છે કલી હોય છે ને ત્યારે જ એનું ફૂલ ખીલે છે તો કલિયા તેનો ઉલ્લેખ દરવાજાના સ્વરૂપમાં થયેલો જે કે તે પોતાની પંખુડી ખોલે છે તો શું લાગે છે કે તે દુનિયા પર શું કરે છે મુસ્કાય છે બરાબર ને અને અહીંયા શું કહેવા માંગે છે ખોલી ખોલીને બરાબર ખોલ ખોલ અહીંયા તમને જોયા છે ખોલ ખોલ જબ દુનિયા પર મુસ્કાતી હે એટલે કે જે સુઈલી એટલે કે જે સૂતેલી દુનિયા હોય છે તેના ઉપર તે શું કરે છે પોતાની પંખુડી ખોલીને દુનિયા પર શું કરે છે મુસ્કાય છે એમ લાગે છે ખુશ્બુ કી લહેરે જબ ઘર સે બહાર આ દોડ લગાતી હે ખુશ્બુની એટલે કે જે સુગંધની જે લહેરો હોય છે તે શું કરે છે સામાથી નીકળે છે જબ ઘર સે ખુશ્બુની લહેરો સામાથી નીકળતી હશે કોઈ ઘરમાંથી તો નીકળતી હશે ને તે સામાથી નીકળે છે ફૂલોમાંથી નીકળે છે ખુશ્બુની લહેરે સામાથી નીકળે છે ખુશ્બુની લહેરે સામાથી નીકળે છે ફૂલોમાંથી નીકળે છે બરાબર ને એ શું છે તેનું ઘર છે તે શું કરે છે કે બહાર આ દોડ લગાતી એટલે કે નીકળીને ખુશ્બુની લહેરો બહાર નીકળીને શું કરે છે ચારો તરફ ફેલાવા લાગે છે ત્યારે શું કહેવામાં આવેલું છે આગળ જુઓ કે હે જગકે સિર્જનહાર પ્રભો તબ તુમ્હારી યાદ આતી એટલે કે સિર્જનહાર એટલે કે આ સૃષ્ટિની રચના કરવા વાળાને શું કહેવામાં આવે છે સિર્જનહાર આપણા સિર્જનહાર કોણ છે આપણા ભગવાન અલ્લાહ બરાબર ને શું કહેવામાં આવેલું છે કે હે જગકે સિર્જનહાર પ્રભો તબ તુમ્હારી યાદ આતી હે ત્યારે તમારી યાદ આવે છે હવે આગળ જુઓ જબ છમછમ બૂંદે ગિરતી હૈ બિજલી ચમચમ કર જાતી હૈ મેદાનો મે વન બાગો મે જબ હરિયાલી લહરાતી હે કે શું કહેવા માંગે છે કે જ્યારે છમછમ શું ગીરે છે વરસાદની ટીપા પડે છે અને બિજલી શું કરે છે ચમચમ કરે છે અને ત્યારે શું થાય છે કે મેદાનો બન બાગોમાં એટલે કે બગીચામાં હરિયાળી લહેરાવા લાગે છે જબ ઠંડી ઠંડી હવા કઈ સે મસ્તી ઢોકર લાતી હે જ્યારે શું થાય છે કે ઠંડો ઠંડો પવન બરાબર ક્યાંથી પોતાની સાથે ભરપૂર મસ્તી લઈને આવે છે ઢોકર એટલે કે પોતાની સાથે ઉઠાવીને શું લાય છે તે ક્યાંયથી મસ્તી લાય છે અહીંયા કીધેલું છે જબ ઠંડી ઠંડી હવા કઈ સે મસ્તી ઢોકર લાતી એટલે કે હવા કઈ ક્યાંયથી શું કરે છે મસ્તી ઉઠાવી ને લાવે છે હે જગકે સિર્જનહાર પ્રભો તબ તુમ્હારી યાદ આતી એટલે કે આ દુનિયાને આ સૃષ્ટિની રચના કરવાવાળા પ્રભો ત્યારે અમને તમારી યાદ આવે છે